કેળવના અણદા વાઘેલને જીધી ખોડિયારે એમ કહેવાય છે જેથી ભાઈઓએ જાકારો દીધો તો ને તેથી ખોડિયારે એટલું દીધું કે બેટા જગતમાં ભાઈઓ મેલી દે ભાઈને મેલી દે પણ હું ખોડિયાર ક્યાં મરી ગઈ છો બાપ હું ખોડિયાર ક્યાં મરી ગઈ એક ફેરી મને ખોડિયાર ભાઈ આવડું તો પાડે એક ફેરી મને ખોડિયારને સંભાળ તો ખરા બેટા મારી મેં કીધું કે ભાઈઓ રહ્યા ને ભાઈઓ જેમ ભેગા છે ને મારી ખોડિયાર એમ તું ભાઈઓ ભેગી થઈ ગઈ મને એવું લાગે છે એ અણદા હું ખોડિયાર છું બાપ હું ખોડિયાર છું મારી વાડીનો માળો કદાચ ને વિખાયેલો પડ્યો હોય ને મને ખોડિયારને હારું ન લાગે મને ખોડિયારને ગમે નહીં અને જગતની માલિકો હું તો એટલું કહું છું કે હે દેવી હે ખોડિયાર હે જગમાયા હે ભગવતી જેના થડાની માલિકો બેઠી હોય ને કોઈનો માળો વીખતી નહીં બાપ હંમેશા એનો માળો ભેગો રાખજો પણ કોઈનો માળો વીખતી નહીં બાપ જો કોઈના થડાની માલિકો બેઠી હો અને કોઈનો વડવો તને પાસ આંગળીના ટેરવે કદાચ ને ગુગળનો ગાંઠિયો તેલનો તરસ્યો ધૂપનો ધુવાણો અને હાથેરીના હવનીએ તને કોક દી પાસ આંગળીના ટેરવે જમાડી હોય ને હે ખોડિયાર તારા ભુવાની પૈદ ન જવા દેતી બાપ તારા ભુવાની પૈદ ન જવા દેતી અને તેથી ખોડિયાર એટલું કે જેને મારી વાયે મૂંડ ગુંડાવીને બેઠો છે ને જે મારી વાયે રાતની ઉજાગરા કરીને બેઠો છે અને મારી વાયે આખું બુઢાપણ કાઢી નાખ્યું અને બેટા છેલ્લુકી વાતની જો કદાચ ને 80 વર્ષનો ડોહો બને હાથમાં લાકડી લઈ અને કદાચ ને ખોખરી લાકડીનો ટેકો ન બની જાવ ને તો મલકની માલિકો જગતમાં મને ખોડિયારને કોઈ ઓળખે નહીં બાપ મને ખોડિયાર છે નહીં બાપ ખોડિયાર છે નહીં બાપ સાહેબ ખોડિયારના આ ભજન છે કે જેથી બુઢાપણ આવે ને ભૂપત મામા તેથી લાકડીનો ટેકો બની જાય બાપ ઈ ખોડિયાર છે લાકડીનો ટેકો બની જાય જો જન મુડિયા માળાની મુડિયું મટતી નહીં મારી દેશી એ દરિયાની રમનારી દેવી તન ટપોરો હોય મારી ખોડિયારને ટપોરો ન હોય મારી અપાંગરીને ટપોરો ન હોય બાપ જગતની માલિકો કદાચ ને કોઈ દીકરી પીલાતી હોય કોઈ વવાડું પીલાતી હોય ને અને કદાચ ને આવરું ફરી ગઈ હોય ને ખોડિયાર જવાબ ન દેતી હોય ને તેની ઓવાડું રહીને ભૂપત મામા ઈ શેડો પાથરી બેઠી હોય એ મારી મારા ઘરેથી કાંઈ ભૂલ થઈ ગઈ છે મારા હારાથી કાંઈ ભૂલ થઈ ગઈ છે મારા દેરથી કાંઈ ભૂલ થઈ ગઈ છે પણ એક ઓવાડું તારી પાસે શેડો પાથરીને બેઠી છો અને મારી તું મને કેમ જવાબ નથી દેતી હે મારી માવતર માં તો પ્રેમ નથી ભાઈનો પણ હાહણિયાની માલિકો એક ફેરી દેવ ઉગી જા બાપ એક ફેરી દેવ ઉગી જા હે જેના મઢ પેક છે ને જે દેવીઓને ગોતે છે ને ગાંડા બાવરા થઈ ગયા છે બાપ તો જગતમાં દેવી મળતી નથી બાપ દેવી મળતી નથી પર કિરણમામાં દેવી ક્યારે મળે કે દેવી વાય રંગાવવું પડે દેવી વાય હાડ ગાળવું પડે દેવી વાય છે ને બાપ જતન કરવા પડે તઈ દેવી મળે બાકી કોઈને દેવી મળે નહીં મૂર્તિ વેસાતી મળતી હશે બજારની માલિકો અરે બાપ પૈસા દેતા માવતર મળી જાય છે હાગા મળી જાય છે કઈ એવી દુકાન તો દેખાડો કે જ્યાં કોઈનો કરનો ધણી વેચાતો મળતો હોય મારા બાપ કોઈનો કરનો ધણી વેચાતો હા એક એવી દુકાન તો દેખાડો કે કોઈનો કરનો ધણી વેચાતો મળતો હોય એ ધર્મ વાયો તો હાડ ઘસી નાખવા પડે બાપ કલેજા બારવા પડે તેદી દેવ મળે એ આપણા વડવાએ તો દેવીઓ વાયા છે ને કાળજા કાઢી નાખ્યા છે એ દીકરાઓને આઘા કર્યા છે હોવાળુને આઘી કરી નાખી છે તેદી ધર્મ એને ઢુકડે ચડ્યું છે બાપ તેદી ધર્મ એને ઢુકડે ચડ્યું છે બાકી જગતની માલિકો દેવીના થઈને રહ્યો ને બાપ અને દેવી કદાચ ને આખી જિંદગી જો દેવીના થઈને રહ્યો ને તો તમને જિંદગીમાં કોઈ વાંધો ન આવવા દે પણ એક ફેરી દેવીનું લીટું ટાઈપા એટલે સાહેબ સદાયની માટે દેવી હોશિયારો રાખે હો બાપ રાખે હો બાપ